जय स्वामीनारायण। विद्यार्थी बाळको, आजे धोरण 6 मां पुनरावर्तनना भाग 2 नी चर्चा करीशुं। आपणे अगाउना पाठनी अंदर पुनरावर्तन भाग 1 नी अंदर प्रश्न 4 सुधी चर्चा करेली अने एनी अंदर आपणे वात करी के भाई नीचेना प्रश्नों एक एक वाक्य में जवाब आपो। एना प्रश्नों आपणे लख्या। हवे आजे बीजा एक प्रश्ननी चर्चा करीशुं। प्रश्न नंबर 5। प्रश्न नंबर 5 अंदर जे 5-7 वाक्यों लखवाना छे कि भाई आपड़ा देश में जे महान व्यक्तिओ थई गई एमना प्रत्ये आपणे 5-7 वाक्यों लखवा। जेम के आमां 3 व्यक्ति आप्या छे कि भाई कोई एक रमतवीरनुं नाम लखो। तो रमतवीरमां तमे आपणा खास करीने क्रिकेटना रमतवीरो विषे तमे लखी शको, जेम के धोनी छे, MS धोनी, अथवा तो सचिन तेंदुलकर विषे तमे लखी शको। 5-6 वाक्यों आवा लखवाना। कोई पण एक वैज्ञानिक विषे तमे लखी शको, जेम के अब्दुल कलाम छे, विक्रम साराभाई छे, आवा महान वैज्ञानिको आपणा देशमां थई गया एमना विषे तमे थोड़ाक वाक्यों लखी शको छो। पछी कोई एक समाज सेवक विषे लखी शको। समाज सेवक में आपणे पाठ भणी चूक्या छीए रविशंकर महाराज, तो रविशंकर महाराज विषे तो तमे पाठ भण्या छो एटले एमांथी पण 5-6 वाक्यो तमे लखी शको छो। त्यारबाद प्रश्न 6 छे, तो प्रश्न 6 नी अंदर तमारी दिनचर्या लखो। दिनचर्या एटले आखा दिवस दरमियान सांजथी सवारथी सांज सुधी तमे जे कंई पण करो छो, सवारे उठी नहाई धोईने भगवानुं नाम लेवानुं, पाठ अथवा तो वीडियो आप्या होय वीडियोमांथी तमारे अभ्यास करो छो, ते ત્યારબાદ બપોરનું જમવાનું, આરામ કરવો, રમત રમવી, સાંજ સુધી તમે જે કંઈ પણ માતા પિતાને મદદ કરી હોય, કંઈ સારું કામ કર્યું હોય, આ દરેક વિશે તમારે 10-1 વાક્યોની અંદર એક મુદ્દાસર લખાણ કરવું, આ તમારે જાતે લખવું, કારણ કે દરેકની પ્રક્રિયા દિનચર્યા જુદી જુદી હોય એટલે એવી દિનચર્યા તમારે જાતે લખવાની થશે। હવે એના પછીનો જે પ્રશ્ન છે 7મો, કે વિચારકોએ આપેલી સુક્તિઓ લખો। જે વિચારકો આપણા દેશમાં થઈ ગયા એ પ્રશ્ન 7માં વિચારકોએ આપેલી સુક્તિઓ લખો। સુક્તિ એટલે સારી, સુ એટલે સારી, ઉક્તિ એટલે ઉચ્ચારેલા જે વાક્યો છે એ સુક્તિઓ તમારે લખવાની છે। આપણે અહીંયા લખ્યું છે કે ભાઈ ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, સ્વામી વિવેકાનંદનું વાક્ય છે। એવા જ બીજા ઘણા વાક્યો છે, એના 2-4 ઉદાહરણ આપણે લખીએ કે ભાઈ આળસ એ જીવતા મનુષ્યની કબર છે। પછી બીજું વાક્ય તમે એવું લઈ શકો કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે। પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાંગળું છે। પછી ખરાબ અક્ષર એ, ગાંધીજીએ લખ્યું છે કે ભાઈ ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે। પછી
चौथु वाक्य तमे एवुं लखी शको के भाई घसाइए तो उजड़ा थईए, रविशंकर महाराजे कहेलू छे घसाइए तो उजड़ा थईए के भाई आपणे परिश्रम करीशुं, मेहनत करीशुं तो जीवन में आपणे आगळ रहीशुं। नम्रता ज्ञाननो मापदंड छे एवुं वाक्य महावीर स्वामीनुं छे कि भाई नम्रता ज्ञाननो मापदंड छे कि भाई तमे गमे तेटला ज्ञानी हो, विद्वान हो, परंतु तमारामां नम्रता ना होय तो तमारुं ज्ञान नकामुं छे। आवा जुदा जुदा वाक्यो सुक्तिओ जेने कहेवाय ए सुक्तिओ तमे जाते लखी शको। आवा पांच उदाहरण आप्या छे, एवा बीजा पण तमे उदाहरण जाते लखी शको छो। पछी त्यारबाद अहींया आठमो प्रश्न छे कि भाई नीचे आपेला शब्दोना अर्थ आपी वाक्य प्रयोग करो। शब्दों आपेला छे ए शब्दों सरखा उच्चारवाळा छे पण रस्वई अने दीर्घई, रस्वऊ अने दीर्घऊ एमां फरक छे अने एना आधारे वाक्योना जे अर्थ छे ए अर्थ बदलाता होय छे। प्रश्न आठ जे छे ए प्रश्न आठमां लखी छे कि नीचेना शब्दोना अर्थ आपी वाक्य प्रयोग करो। नीचेना शब्दोना अर्थ आपी वाक्य प्रयोग करो। तो अहीं जुदा जुदा शब्दों की जोड़ आपी छे। पहलू तो पाणी छे, पाणी एटले जड़ थाय। अहीं पाणी शब्द आप्यो छे तो आपणे जीए छे कि भाई जड़ ए जीवन छे, पण अहीं पाणी जीवननो आधार छे। बीजो रसवई छे पाणी, એટલે રસવઈ પાણી જે છે એને હાથ કહેવાય, હાથ અથવા તો કર। એના માટે આપણે એવો વાક્ય પ્રયોગ કરીએ કે ભાઈ લગ્ન વખતે જ્યારે ગોર મહારાજ છે એ હસ્તમેળાપ કરાવે છે તો ગોર મહારાજ લગ્નમાં પાણી ગ્રહણ કરાવે કે ભાઈ લગ્ન સમયે જ્યારે વર અને વધુના હસ્તમેળાપ થતા હોય એને પાણી ગ્રહણ કહેવાય। બીજા શબ્દો છે ગુણ, એટલે ગુણ એટલે આપણા જે સારા વિચારો છે અથવા તો માર્ક્સ છે। તો રાજા વિક્રમ 32 ગુણ ધરાવતો હતો, રાજા વિક્રમ 32 ગુણ ધરાવે છે। અને ગુણમાં દીર્ઘઉં હોય તો ગુણ એટલે બોરી, ઘઉંની, ઘઉં ભરવાની જે બોરી હોય છે, મજૂરે ઘઉંની ગુણ બજારમાં મૂકી એવું લખી શકીએ આપણે કે ભાઈ મજૂરે ઘઉંની ગુણ બજારમાં મૂકી, કે ભાઈ ગુણ એટલે જે અનાજ ભરવાની બોરી હોય છે ચીર। અહીંયા ચીર રસવઈ છે તો ચીર એટલે લાંબુ થાય, રસવઈ ચીર જે છે તો લાંબુ, તો એનો વાક્ય પ્રયોગ કહીશું કે ભાઈ ગુરુએ આપેલો ઉપદેશ, ગુરુએ આપેલો ઉપદેશ ચિરકાળ સુધી, ખૂબ જ લાંબા સમય સુધી, ચિરકાળ સુધી યાદ રહે। આપણા ગુરુજનો જે છે, ગુરુજનોએ
આપેલા ઉપદેશો આપણને ચિરકાળ સુધી, ખૂબ જ લાંબા સુધી યાદ રહે છે. ચીર દીર્ઘયુ હોય તો વસ્ત્ર થાય, તેના માટે આપણે લખી છીએ ભાઈ, શ્રી કૃષ્ણએ દ્રૌપદીના ચીર પૂર્યા. એ રીતે અહીંયા વાક્ય પ્રયોગ થઈ શકે. પછી ચોથું છે ઉદર અને ઉંદર. તો ઉદર એટલે પેટ, તો એના માટે કવિ પ્રેમાનંદે ઉદર કાજે નંદબારમાં વસવાટ કર્યો, એટલે કે ભાઈ પોતાના પેટ ગુજારા માટે પ્રેમાનંદે ઉદર કાજે નંદરબાર સેવ્યો, એટલે કે ભાઈ નંદરબાર નામના સ્થળે એ રહેવા ગયા. અને ઉંદર એટલે મૂષક થાય, મૂષક ગણપતિનું વાહન, ગણપતિનું વાહન ઉંદર છે. પછી છે ગોળ અને ગોળ. તો આ ગોળ જે છે એ સંવૃત ઓ કહેવાય, તો પૃથ્વી ગોળ છે. અને આ ગોળ એટલે વિવૃત, આપણે ગોળ બોલીએ છીએ, ગોળ નથી બોલતા, ગોળ. તો મને ગોળ બહુ ભાવે છે, મને ગોળ બહુ ભાવે છે. ઘણા છોકરાઓને ગોળ બહુ ભાવે, આખો દિવસ ગોળ ખાધા કરે. પછી મોર છે, તો મોર એ સંવૃત ઓ, એ પક્ષી. તો મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. અને મોર વિવૃત ઓ, મોર એટલે આંબાનો જે મોર છે, આંબા પર મોર આવે, ઉનાળામાં મોર આવે એટલે તમે જુઓ છો કે ભાઈ કોયલ, ટહુકા કરે. આંબા પર મોર આવે એટલે કોયલો ટહુકા કરે છે. પછી પ્રશ્ન 10 છે. આ પ્રશ્ન નંબર 10 જે છે એની અંદર, સોરી 9 નંબર છે, પ્રશ્ન 9, કે ભાઈ રોજિંદા વ્યવહારમાં બોલતા અંગ્રેજી શબ્દોની યાદી બનાવીને તેનો પ્રયોગ કરો. અહીંયા ઉદાહરણ આપ્યું છે ટેબલ, એ ટેબલ અંગ્રેજી શબ્દ છે. તેનો વાક્ય પ્રયોગ કરવા માટે, હોમવર્ક કરવા માટે મારા ઘરે મોટું ટેબલ છે. તો એવા બીજા ઘણા બધા અંગ્રેજી શબ્દો છે, ટિકિટ. તો હું વડોદરાની ટિકિટ લેવા ગયો, રેલવે, તો રેલવે પણ અંગ્રેજી શબ્દ છે. અમે રેલવે સ્ટેશને પહોંચ્યા, આવા બીજા લાઇટ. તો રૂમ વર્ગમાં પ્રવેશતા જ વિદ્યાર્થીએ લાઇટ ચાલુ કરી. તો આવા અનેક શબ્દો એવા છે કે જે આપણે સીધે સીધા અંગ્રેજી ભાષાના જ વાપરીએ છીએ, જેમ કે ટિકિટ, લાઇટ. પછી આમાં લખ્યું છે ટેબલ, એવા બીજા શબ્દો તમે શોધીને લખી શકો છો અને એના વાક્ય પ્રયોગ તમે જાતે કરી શકો છો. ત્યારબાદ 10મો પ્રશ્ન છે, નીચેના જેવા શબ્દો શોધી તેનો વાક્યમાં પ્રયોગ કરો. આમાં ઉદાહરણ આપ્યું છે કાચો પાચો, નરમ ગરમ. રવિશંકર મહારાજમાં કાચો પાચો શબ્દ વાપરેલો છે, કે ભાઈ કાચો પાચો માણસ હોય તો રાત પડે એટલે નીકળતો નથી. પછી નરમ ગરમ શબ્દ છે કે તેમની તબિયત જરાક નરમ ગરમ છે,
એવા બીજા ઘણા બધા શબ્દો છે, આઘો પાછો, ઉપર નીચે આગળ પાછળ. તો ઉપર નીચે આગળ પાછળ આઘો પાછો આવા શબ્દો બનાવવાના અથવા તો પુસ્તકમાં શોધવાના અને એનો અર્થ અરે એનો વાક્ય પ્રયોગ તમારે શોધી અને લખવાનો. ત્યારબાદ પ્રશ્ન 11 છે. પ્રશ્ન 11 કે ભાઈ શબ્દ ક્રમમાં ગોઠવો. તો આ તો તમે ધોરણ ત્રીજા ધોરણથી તમે લખતા આવો છો કે ભાઈ કક્કાવારી પ્રમાણે આપણે શબ્દનો ક્રમ ગોઠવાનો છે. તેમાં અ આ ઈ ઉ એ ઐ અને ક ખ ગ ઘ આ ક્રમ પ્રમાણે તમારે શબ્દો શોધવાના. તો આમાં પહેલો શબ્દ છે, પહેલો અથી શરૂ થાય ઓ આ, તો આરોગ્ય એ પહેલા આવશે. આરોગ્ય શબ્દ, પછી અ સ્વરવાળો એક શબ્દ નથી, પછી વ્યંજન છે ક, તો કર્તવ્ય. કર્તવ્ય એના પછી ક કા કી, કિનારો રસ્વઈ છે કિનારો. એના પછી ચોથો આવશે ક ખ ગ ઘ ચ છ જ જ જીવન મંત્ર. જીવન મંત્ર પછી પાંચમા નંબરે ચ છ જ જ દુષ્કાળ આવશે. દુષ્કાળ પછી છઠ્ઠા નંબરે આવશે યંત્ર. યંત્ર પછી સાતમા નંબરે આવશે, સોરી છઠ્ઠા નંબરે આવશે પ્રસંગ. સાત ક ખ ગ ઘ ચ છ જ જ ય ર લ વ ષ ષ. હા, સાત દુષ્કાળ જે છે એ પાંચમો નંબર છે, છઠ્ઠા નંબરે આવશે પ્રસંગ. પ્રસંગ રહી ગયો આપણે. પછી સાતમા નંબરે આવશે મ મૂર્તિ. મૂર્તિ એના પછી યંત્ર આવશે અને ત્યારબાદ સ્વમૂલ્યાંકન આવશે. યંત્ર અને સ્વમૂલ્યાંકન આ રીતે શબ્દકોષ પ્રમાણે ગોઠવી જે લખાવાય એવું હતું બોર્ડમાં લખાવ્યું. વધારે મુદ્દા આપણે લખાવવા જઈએ તો સમય વધારે જાય અને અમુક વસ્તુઓ તમારે જાતે કરતાં શીખવી પડે, એટલે આ રીતે આપણે જે પુનરાવર્તન 2 છે એ પુનરાવર્તન 2 પૂરું કર્યું છે અને એ સુંદર મજાના અક્ષરે તમારે તમારી નોટમાં લખી કાઢવાનું રહેશે. જય સ્વામિનારાયણ.